नमस्कार दर्शक मित्रों, हूँ पूजा टंडेल, संकल्प न्यूज में आपनो स्वागत छे। समाचार नी शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचार पर। सांसद मोहन डेलकरना पुत्रे वडाप्रधान अने केंद्रीय गृहमंत्री ने पत्र लखी संघ प्रदेश प्रशासक ने हटावानी मांग करी। दादरा नगर हवेली जिला पंचायत तेमज पालिका सभ्यों सांसद मनोतनी क्रिया सुधी पोताना कार्यालय में नहीं जेने विरोध करशे होवानो जणावता जिला पंचायत उपप्रमुख दीपक प्रधान। वापीना डुंगरी में 7 गोडाउन में आग लगता रहेणाक विस्तारना लोकोना जीव टाळवे छोट्या। परिया अंबाजमां जिला पंचायत अने तालुका पंचायत नी चूंटणी माटे भाजप उम्मेदवारे प्रचार माटे बाइक अने कार रेली में मोटी संख्या में समर्थकों जोड़ाया। दमण जिला आदिवासी समाजे सांसदना आत्महत्या प्रकरण मुद्दे राष्ट्रपति ने संबोधतु मामलतदारने आवेदनपत्र आप्यु। दादरा नगर हवेलीना सांसदना अपघात मामले महाराष्ट्र पोलीस ने निष्पक्ष तपास करवा मांग करी। पाटी तालुका भाजप मंत्रीए पार्टी सस्पेंड करे ते पहला ज राजीनामू आपवानो स्टन शुं निर्णय लावशे? भाजप पार्टी अभिषेक देसाईनुं राजीनामू स्वीकारशे के चूंटणी बाद सस्पेंड करशे जेनी चर्चाए जोर पकड्युं। હવે સમાચાર વિસ્તારથી। સાંસદ મોહન ડેલકરના પુત્રે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખી સંઘ પ્રદેશ પ્રશાસકને હટાવવાની માંગ કરી। दादरा नगर हवेली जिला पंचायत तेमज पालिका सभ्य सांसद मरणोत्तरनी क्रिया सुधी पोताना कार्यालय में नहीं जईने विरोध करशे होवानुं जणावता जिला पंचायत उपप्रमुख दीपक प्रधान। दादरा नगर हवेलीना सांसद मोहनभाई डेलकरना निधन बाद हवे शोक पाड़वा जिल्ला पंचायत तेमज पालिका सभ्य मोहनभाईना मरणोत्तरनी क्रिया सुधी पोताना कार्यालयमां नहीं जाय एवी जाहेरात जिल्ला पंचायतना उपप्रमुख दीपक प्रधाने करी छे। दादरा नगर हवेली सांसद मोहनभाई डेलकरना सुसाइड बाद प्रदेशनी राजनीतिमां पण शोकनी लागणी फरी वळी छे। एमना समर्थकों तेमज चूंटायेला जनप्रतिनिधिओ डेलकरने न्याय मळे एनी मांगणी करी रह्या छे। डेलकर चूंटायेला सिलवास पालिका અને જિલ્લા પંચાયત સભ્યો સરપંચોએ નક્કી કર્યું હતું કે જ્યાં સુધી અમારા સ્વર્ગીય સાંસદની ધાર્મિક વિધિઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈપણ સરકારી કાર્યક્રમમાં ભાગ લેવો નહીં, તેમજ કચેરી કામકાજ બંધ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે। જિલ્લા પંચાયત ઉપપ્રમુખ દીપક પ્રધાને પોતાના નિવેદનમાં આ વાત જણાવી છે। એમણે વધુમાં ડેલકરના પુત્ર અભિનવ ડેલકરે તેમજ તેમના પરિવારે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખી સંઘ પ્રદેશ પ્રશાસકને હટાવવાની માંગ કરી હતી અને ન્યાય આપવાની માંગ કરી હતી। વધુ મહારાષ્ટ્રના ગૃહમંત્રીએ તેમના નિવેદનમાં પ્રશાસક સામે સુસાઇડ નોટમાં સંડોવણી હોવાનું તેમણે જણાવ્યું હતું। આ પ્રકારે અમે પ્રોટેક્ટ કરીશું અને આ રીતે સાંસદના આપઘાતમાં આજે સાંસદના સમર્થકો દ્વારા શ્રદ્ધાંજલિ સાથે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનું જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દીપક પ્રધાને જણાવ્યું હતું। અમારા દાદરા નગર હવેલી પરિવારના વડા મોહનભાઈએ જે રવિવારે મુંબઈમાં જઈને દાદરા નગર હવેલીના પરિવાર માટે બલિદાન આપી દીધું એનું અમને બધાને ખૂબ જ દુઃખ છે અને આજે એ દુઃખનો શોક વ્યક્ત કરવા માટે અહીં અમે બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિ દાદરા નગર હવેલીના નગરપાલિકા જિલ્લા પંચાયત સરપંચ ઉપસરપંચ બધા જ ભેગા થયા છે અને અમે બધા ભેગા મળીને અમારા દુઃખ રજૂ કરવા માંગીએ છીએ અને દુઃખની સાથે અમે એવું બધા મળીને એવું પણ નક્કી કરવા માંગીએ છીએ કે અમે એટલા દુઃખમાં છીએ કે અમારા નેતા અમારા પરિવારના વડા મોહનભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે એક પ્રોટેસ્ટ કરવા માંગીએ છીએ અને આ પ્રોટેસ્ટના અનુરૂપમાં કમસે કમ મોહનભાઈનું 12મું થાય ત્યાં સુધી અમે કોઈપણ જનપ્રતિનિધિ અમારી પંચાયતની ઓફિસ કે કોઈપણ પ્રશાસનિક કાર્યક્રમ એટેન્ડ કરવા નથી માંગતા અને અમે આ એટેન્ડ નહીં કરી અમારો પ્રોટેસ્ટ રજૂ કરીશું। યહાં પે એક દાદરા નગર હવેલી કા સાંસદ મુંબઈ મેં આતા હૈ और मुंबई में आके आत्महत्या करता है, इसके पीछे की क्या वजह हो सकती है
उसी प्रकार उन्होंने जो नाम दिए हैं प्रशासकीय अधिकारियों के, मुझे नहीं लगता कि कोई प्रशासकीय अधिकारी के कोऑपरेट न करने से कोई सांसद आत्महत्या कर सकता है। जो नाम खास करके सामने आया है और जिसकी चर्चा सब जगह हो रही है, वो एडमिनिस्ट्रेटर प्रफुल्ल पटेल साहब, क्या उनके दबाव में आके उसने आत्महत्या की? ये बात ऐसी सामने आ रही है, काफी लोगों ने मुझे निवेदन दिए, उस वो निवेदन में उन्होंने कहा है, आपके भी निवेदन में वही बात का जिक्र है कि क्या केंद्र शासन का एडमिनिस्ट्रेटर प्रफुल्ल पटेल के ऊपर दबाव था? क्या प्रफुल्ल पटेल का वहां के जो प्रशासकीय अधिकारी उनके ऊपर दबाव था और उनके प्रेशर के कारण उसने आत्महत्या की? इस प्रकार के सवाल यहाँ पे खड़े हो रहे हैं। और दूसरी बात, उसने आत्महत्या मुंबई में आके की है और ये समझ के की है, उसका भी जिक्र उसमें कि उसको मुंबई में न्याय मिलेगा, महाराष्ट्र में उसको न्याय मिलेगा और ये बहुत अहम बात है, करके इसकी पूरी जांच हम करेंगे। वापीना डुंगरी में 7 गोडाउन में आग लगता रहना विस्तार ना लोगों ना जीव टाड़े छोटिया आज जेटली फायर फाइटर की टीम ने आग पर 3 कलाक की जहमत बाद काबू में लियो। વાપીના ડુંગળી ફળિયા વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી। એક સાથે 7 ગોડાઉન આગમાં બળીને ખાક થઈ ગયા હતા। મોડી રાત્રિના બનેલ ઘટનાએ સૌ કોઈને દોડાવ્યા હતા। 8 જેટલી ફાયરની ગાડીઓએ આગ પર 3 કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો હતો। વારંવાર બનતી આ પ્રકારની ઘટના પર અંકુશ લાદવા લોકોમાં બૂમ ઉઠી રહી છે। રહેણાંક વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં છાસવારે લાગતી આ પ્રકારની આગ લોકોના જીવ ટાળવે છોટાડી દે છે, ત્યારે જવાબદાર તંત્ર ધ્યાન આપે તે જરૂરી બની રહ્યું છે। જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ભાજપ ઉમેદવારે પ્રચાર માટે બાઇક અને કાર રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા। જિલ્લા પંચાયતની અંબાજ બેઠકની સીટ પરથી સૌથી વધુ લીડથી વિજય મેળવીશું હોવાનું જણાવતા પરિયાના સરપંચ। વલસાડ જિલ્લાની સ્થાનિક સ્વરાજની જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીના ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજરોજ પારડી તાલુકાના પરિયા અંબાજ ટુમલાવ રોહિણા ગામના વિસ્તારમાં પ્રચાર માટે ગામના જિલ્લા પંચાયતની અંબાજ બેઠકના ઉમેદવાર તેમજ તાલુકા પંચાયતના ઉમેદવારો અને તેમના સમર્થનમાં મોટી સંખ્યામાં ટેકેદારો બાઇક અને કાર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર ભાજપના ઉમેદવારોને બહોળો પ્રતિસાદ જોવા મળ્યો હતો। આ રેલીમાં 100થી વધુ બાઇક તેમજ કાર સાથે યુવાનો અને સમર્થકો જોડાયા હતા। ચૂંટણીમાં મોદીજીના સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસની ગાથા સાથે મતદારો પાસે મતો માંગી જંગી બહુમતીથી ભાજપના ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરી હતી। આ રેલીમાં જિલ્લા પંચાયતની અંબાજ બેઠકના ઉમેદવાર અંકિત પટેલ, પરિયાના જગદીશભાઈ પટેલ, ડુમલાવના જીતેશ પટેલ, રોહિણાના વિજય પટેલ, મિત્તલબેન પટેલ ઉમેદવારો સાથે પરિયા ગામના સરપંચ અને પારડી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ દીક્ષાંત પટેલ, મયંક પટેલ વગેરે ભાજપના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા। આ રેલીમાં અંબાજ બેઠકના ઉમેદવાર અંકિત પટેલ, પરિયાના જગદીશ પટેલ, ડુમલાવના જીતેશ પટેલ, રોહિણાના વિજય પટેલ, મિત્તલબેન પટેલ ઉમેદવારો સાથે પરિયા ગામના સરપંચ અને પારડી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ દીક્ષાંત પટેલ, મયંક પટેલ વગેરે ભાજપના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા। પરિયા ગામના સરપંચ દીક્ષાંત પટેલે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતની અંબાજ બેઠકની સીટ પરથી સૌથી વધુ લીડથી વિજય મેળવીશું અને અમારી આખી ભાજપ પેનલ આ ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજય બનશે, તેમજ જિલ્લા પંચાયતમાં આ વખતે ભાજપ બહુમતીથી સત્તા હાંસલ કરશે। પરિયા ગ્રામ પંચાયત અને એમાં અંબાજ જિલ્લા પંચાયત એક સીટના ઉમેદવાર શ્રીમતી મિત્તલબેન જીતેન્દ્રભાઈ પટેલ તેમજ વિવિધ 4 તાલુકા પંચાયતો આવે છે વિસ્તારમાં, તો એની અંદર જે પણ ગામોમાં દરેક ઉમેદવારો ફરેલા છે તે લોકોને ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારોને ગામ લોકોએ સારામાં સારો આવકાર આપેલો છે અને અમને તો એવું લાગે છે કે કદાચ અત્યાર સુધીમાં સૌથી વધારે જિલ્લા પંચાયત સીટોની જે ચૂંટણી છે એમાં સૌથી વધારે લીડ અમારી અંબાજ જિલ્લા પંચાયતની સીટ આપશે, જેમાં કરીને કદાચ મારું પરિયા ગામ પણ કદાચ 1500 થી 2000ની લીડ આપશે।
એ બદલ. અને અમે તો અત્યારથી જ કહીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે સૌનો સાથ અને સૌનો વિકાસ, એમાં અમે એક નાની સરખી ફૂલની પાખડી એમને અર્પણ કરીશું. અને ગામ લોકોએ જે અમારા પર વિશ્વાસ મૂકેલો છે એ બદલ ગામના દરેક વ્યક્તિ અને અમારા અંબાજ જિલ્લા પંચાયત સીટના દરેક વ્યક્તિઓનો અમે આભાર માનીએ છીએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થવા જઈ રહ્યા છે ત્યારે આજરોજ અંબાજ જિલ્લા પંચાયતની તમામ તાલુકા પંચાયત બેઠકોમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા લોકો જોડાયા હતા, 100 ઉપર બાઇકો હતી અને કારો હતી. લોકોએ અમને સારો જન પ્રતિસાદ મળી રહ્યો છે લોકો દ્વારા અમને, અને અમે જીતીને આવીશું તો સૌનો સાથ અને સૌનો વિકાસના નરેન્દ્ર મોદીના સૂત્રને સાર્થક બનાવવાનો પ્રયત્ન કરીશું. અમે સારો સહકાર મળ્યો છે અમને, ગામો ગામો અમે ફર્યા છે, સારો સહકાર મળ્યો છે, લોકોનો અમને સારો પ્રતિસાદ મળ્યો છે. અને આજે ભવ્ય રેલીમાં અમે પણ બધા સારી જોડા બાઇકો ગાડીઓ બધી સારી જોડાઈ છે અને અમારો સારો સહકાર પણ મળ્યો છે બધા. અમે જિલ્લા પંચાયતના સીટો અને તાલુકા પંચાયતની તમામ સીટો જીતીને અમે બતાવીશું અને જે ગામોમાં અમને જે જનતાએ અમને વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ અમે પૂર્ણ કરીશું. હું જગદીશચંદ્ર નકીનભાઈ પટેલ, ફરિયા 14 પરથી મારી ઉમેદવારી નોંધાવેલી છે ભારતીય જનતા પાર્ટીમાં. મને મારા ગામના લોકોએ એકદમ સારામાં સારો પ્રતિસાદ અને જંગી બહુમતીથી જીતાડવાનો મને પ્રતિસાદ આપેલો છે. અમને ચોક્કસ ખાતરી છે કે અમારું પરિયા ગામ એ સારામાં સારી લીડથી જીતીશું અને ગામની નરેન્દ્ર મોદીનું જે સૌનો સાથ સૌનો વિકાસનું કાર્ય જે સૂત્ર છે એને જરૂર અમે સાર્થક બનાવીશું. અંબાજ એક જિલ્લા પંચાયતની સીટ છે, તેમાં 4-4 સીટ જંગી બહુમતીથી જીતીશું એ અમે ખાતરી આપીએ છીએ. હું રોહિણા, તાલુકા પંચાયતની ઉમેદવારી વિજયભાઈ ઉત્તમભાઈ પટેલ, અને એ જે સીટ મને મળી છે એ સીટને હું જંગી બહુમતીથી વિજય બનાવી એ હું આશા રાખું છું. અને ગ્રામ પ્રત્યે જે મને લોકોથી પ્રતિસાદ મળ્યો છે એમને હું લોકોથી આનંદ છું અને એ સહકાર મળ્યો છે એ મને ખૂબ અભિનંદન કરે છે અને સીટ જીતવા માટે ઘણી કોશિશ કરી છે. દમણ જિલ્લા આદિવાસી સમાજે સાંસદના આત્મહત્યા પ્રકરણ મુદ્દે રાષ્ટ્રપતિને સંબોધતું મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાદરા નગર હવેલીના સાંસદના આપઘાત મામલે મહારાષ્ટ્ર પોલીસને નિષ્પક્ષ તપાસ કરવા માંગ કરી. સમપ્રદેશ દાદરા નગર હવેલી લોકસભા મત વિસ્તારના 7 વખત સુધી સાંસદ મોહન ડેલકર શંકાસ્પદ મોતને લઈને પ્રદેશમાં સન્નાટો વ્યાપી ગયો છે. સાંસદના અંતિમ સંસ્કાર બાદ દમણ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આજરોજ સાંસદના આત્મહત્યા પ્રકરણ મુદ્દે રાષ્ટ્રપતિને સંબોધતું મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પ્રદેશમાં સૌથી મોટા કદાવર નેતાના આકસ્મિક આઘાતજનક નિધનને કારણે પ્રદેશમાં તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ગમગીનીનો માહોલ છવાયો છે, જેને લઈ દાદરા નગર હવેલીના સાંસદના આપઘાત મામલે મહારાષ્ટ્ર પોલીસને નિષ્પક્ષ તપાસ કરવા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીને સંબોધતો આવેદનપત્ર મામલતદારને આપી માંગ કરવામાં આવી હતી. આજ રોજ અમે મામલતદાર સાહેબશ્રીને એક આવેદન પાઠવવામાં આવ્યું, જે 22 તારીખે આપણા દાદરા નગર હવેલીના સાંસદ તેમજ આદિવાસી સમાજના મસીહા સમાન સ્વર્ગસ્થ શ્રી મોહનભાઈ ડેલકરજીનું આપતકાલીન જે મૃત્યુ થયું છે એના અનુસંધાનમાં અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું, જેમાં મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદજીને અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અમારા એસકેસી કમિશનર ન્યૂ દિલ્હીને અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનની અંદર અમે માંગણી કરી છે કે અમારા મસીહા સમાન સ્વર્ગસ્થ મોહનભાઈ ડેલકરજીને જ્ઞાતા જેમને બી આ ઘટના ઘડવાની જે મુસીબત હેરાન કરવામાં આવ્યો છે તેમને સખતમાં સખત નિષ્પક્ષ તપાસ થાય અને તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે, જે અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ તરફથી આ માંગણી કરવામાં આવી છે. અમને મહારાષ્ટ્ર પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારી માંગણીને માન આપી એને અંદર નિષ્પક્ષ તપાસ કરશે અને જે પણ દોષી હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરશે એ અમારી માંગ છે. પાટી તાલુકા ભાજપ મંત્રીએ પાર્ટી સસ્પેન્ડ કરે તે પહેલા જ રાજીનામું આપવાનો સ્ટંટ શું નિર્ણય લાવશે? ભાજપ પાર્ટી અભિષેક દેસાઈનું રાજીનામું સ્વીકારશે કે ચૂંટણી બાદ સસ્પેન્ડ કરશે, જેની ચર્ચાએ જોર પકડ્યું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે પારડી તાલુકા ભાજપ મંત્રીએ પોતાના હોદ્દા ઉપરથી જિલ્લા ભાજપ પ્રમુખને રાજીનામું આપતા રાજકારણ ગરમાયું છે. ત્યારે બીજી તરફ પારડી તાલુકા ભાજપ મંત્રી ઉમરસાડીના અભિષેક દેસાઈએ
पार्टी सस्पेंड करे ते पहला ज राजीनामु आपवानो निर्णय अंगे स्टंट छे के जे हाल तो चर्चानो विषय रह्यो छे। राजीनामु आपवानो कारण तेओए घरे केटलाक फेमिली प्रॉब्लम होय पार्टी ने समय फाड़वी शकतो नथी त्यारे बीजी तरफ सरदार भिलाड़वाड़ा बैंक में तेओ बिनराजकीय पेनल में पोतानी उम्मीदवारी करी छे जेथी पार्टी में चाली रहेल कोईपण भाजपना होद्देदारों पार्टी विरुद्ध कृत्य करनारने ताजेतर में ज वलसाड़ जिल्लाना 14 होद्देदारों ने सस्पेंड कर्या हता ते डरथी अभिषेक देसाईए राजीनामु धरी दीधुं के शूँ तेवा अनेक प्रश्नों हाल तो उठी रह्या छे। त्यारे वलसाड़ जिल्ला भाजप प्रमुख हेमंत कंसारा अभिषेक देसाईनुं राजीनामु स्वीकारशे के पछी चूंटणी बाद सस्पेंड करशे जेनी चर्चाए जोर पकड्यूं छे। ત્યારે આજરોજ પારડી તાલુકાના સુકેશ સોંડલવાડા સોનવાડા ગામમાં પ્રચાર માટે ભાજપના તાલુકા પંચાયતના ઉમેદવારો અને તેમના સમર્થનમાં મોટી સંખ્યામાં ટેકેદારો બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર ભાજપના ઉમેદવારોને સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો। આ રેલીમાં 100 જેટલી બાઇક સાથે યુવાનો અને સમર્થકો જોડાયા હતા। સુકેશની બેઠકના ઉમેદવાર મિત્તલબેન પુનિતભાઈ પટેલ અને તેમના સમર્થકો સોંડલવાડા ગામના સરપંચ જિગ્નેશ પટેલ, ઉપસરપંચ અજય પટેલ તેમજ ગામના કાર્યકર્તાઓ સાથે સોનવાડા ગામના ભાજપના કાર્યકર્તાઓ સાથે રેલીમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં પ્રચારના છેલ્લા દિવસે ઠેર ઠેર કમળને વિજયનો દાવો કર્યો હતો। મોદીજીના સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસની ગાથા સાથે મતદારો પાસે મતોની અપીલ કરી હતી અને જંગી બહુમતીથી ભાજપના ઉમેદવાર મિત્તલબેન પુનિતભાઈ પટેલને વિજય બનાવવા અપીલ કરી હતી। આ રેલીમાં વગેરે ભાજપના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો છેલ્લો દિવસ છે ત્યારે અમે ચૂંટણી પહેલાં જ આજે અમારી જીત નિશ્ચિત કરી લીધી છે। જેમ નરેન્દ્ર મોદીજીનું વિચારસરણી છે, સૌનો સાથ સૌનો વિશ્વાસ અને સૌનો વિકાસ, એ મુજબ જે અમારા ગામના સોંડલવાડા અને સુકેશ ગામના યુવાનોએ જે આજે ઉત્સાહ બતાવ્યો છે, અમે વિજય થઈને એ જ ઉત્સાહથી અમે કામો કરીશું જે અમને ચોક્કસ ખાતરી છે। અમારી બાલદા તાલુકા જિલ્લા પંચાયતની જે સીટ લાગે છે એ સીટમાં જે 4 તાલુકા પંચાયત સીટ લાગે છે, આજે ચારે 4 તાલુકા પંચાયત સીટ પર આ જ રીતે બાઇક રેલી નીકળી છે અને ચારે સીટો પર અમે જઈને આવ્યા છે। બધી સીટો પર આ જ રીતે ઉત્સાહ જોવા મળ્યો છે, એટલે અમે ચોક્કસ અમને વિશ્વાસ છે કે અમે બાલદા જિલ્લા પંચાયત પારડી તાલુકામાં આવતી જિલ્લા પંચાયતથી સૌથી રેકોર્ડ માર્જિનથી જીતવાના જ છે। હું વલસાડ જિલ્લા પંચાયતની બાલદા સીટનો ચૂંટણી કન્વીનર છું અને આખી બાલદા જિલ્લા પંચાયતની સીટ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે અને એમાં 4 તાલુકા પંચાયતની સીટમાં સુકેશ તાલુકા પંચાયતની સીટ કે જેના ઉમેદવાર મિત્તલબેન છે એ જંગી બહુમતીથી
જીતી રહ્યા છે એનો અમને ચોક્કસ વિશ્વાસ છે, ખાતરી છે. દમણ ડાભેલની ભારત રેઝિન કંપનીમાં સોલ્વેન્ટ ભરેલ ટેન્કરમાં ભીષણ આગ લાગતા દોડધામ. આગ લાગતા દમણ વાપીની 8-10 જેટલા ફાયર ફાઈટરની ટીમે આગને કાબૂમાં કરી. સંઘ પ્રદેશ દમણના નાની દમણ દાભેલ આટિયાવાડની ભારત રેઝિન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સોલ્વેન્ટ ભરેલ ટેન્કરમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. અચાનક ફિલિંગ પોઈન્ટમાં અચાનક સ્પાર્ક થતા આગ લાગવાનો બનાવ બન્યો હતો. જોતજોતામાં નાની આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈ આ વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી. કંપની સંચાલકોએ સોમનાથ ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ વાપી દમણથી 9 જેટલી ફાયરની ટીમો દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યા હતા. ઘટનાને પગલે ટેન્કર બળીને ખાક થઈ જવા પામ્યું હતું. આગ લાગતા 8-10 જેટલા ફાયર ફાઈટરની ટીમે આગને કાબૂમાં કરી હતી. વાપી ગુંજન વિસ્તારમાં શાકભાજી માર્કેટમાં વેપારીઓ અને ગ્રાહકોમાં કોરોના ગાઈડલાઈનનું ઉલ્લંઘન. વાપી ગુંજન વિસ્તારમાં આવેલ શાકભાજી માર્કેટમાં વેપારીઓ અને ગ્રાહકો કોરોના ગાઈડલાઈનનું ભંગ કરતા જોવા મળી રહ્યા છે. લોકો સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરેલ જોવા મળતા નથી, જેને લઈ કોરોના સંક્રમણ વધવાની શક્યતા દેખાઈ રહી છે. કોરોના ગાયબ થઈ ગયો છે એવું લોકો સમજી રહ્યા છે, પરંતુ હજી પણ કોરોના સંપૂર્ણ ગાયબ થયો નથી, જેથી કોરોના ગાઈડલાઈનનું પાલન કરવું જરૂરી છે. પ્રશાસન દ્વારા ગ્રાહકો અને વેપારીઓને કોરોના જેવી મહામારીથી સુરક્ષિત અને સલામત રહે તે માટે કાયદાનું પાલન કરાવે એ જરૂરી છે. દેશના પ્રધાનમંત્રીના સૂત્ર દવાઈ ભી અને કડાઈ ભી જેવા સ્લોગનને અનુસરે તે જરૂરી બની રહ્યું છે. પૂજામાં 4 દંપતીઓએ ભાગ લીધો હતો. ત્યારબાદ સમાજની 22મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સભાના પ્રમુખ તરીકે મેનેજિંગ ટ્રસ્ટી ચંદુલાલ પાંચાલની વરણી કરવામાં આવી હતી. મંત્રી પ્રકાશભાઈ પાંચાલે મિની ટ્રસ્ટનું વાંચન કર્યું હતું. ટ્રસ્ટી મંડળ દ્વારા નવા પ્રમુખ તેમજ કારોબારી સમિતિની નિમણૂક કરવા બાબતે સમાજના તમામ આગેવાનોના સર્વાનુમતે સતત 7મા વર્ષે પ્રમુખ અરવિંદભાઈ સંગાડિયાની કામગીરીને ધ્યાનમાં રાખી વરણી કરવામાં આવી હતી. ઉપપ્રમુખ તેમજ ઉત્સવ પ્રમુખ તરીકે નલિનભાઈ સંગાડિયા, મંત્રી પ્રકાશભાઈ પાંચાલ, સહમંત્રી શૈલેષભાઈ પાંચાલ, ખજાનચી ચંદ્રકાંતભાઈ પાંચાલ, સહખજાનચી મનોજભાઈ મિસ્ત્રીની 3 વર્ષ માટે વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમ પ્રસંગે માનવીય મહિલા મંડળના મેનેજિંગ ટ્રસ્ટી માનસીબેન પાંચાલ, પ્રમુખ હેમાબેન મિસ્ત્રી વગેરે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી પાંચાલ સેવા સમાજ ટ્રસ્ટ કિલ્લા પારડી તરફથી આજે વિશ્વકર્મા દાદાનું પૂજન, ત્યારબાદ વાર્ષિક સાધન સભા હતી. એ દરમિયાન સમાજના વિદ્યાર્થીઓને મફત નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. સમાજના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ સર્વે નાતીજનો મળી સતત મને 7મી વાર પ્રમુખ બનાવ્યો એ બદલ ટ્રસ્ટી મંડળ તેમજ નાતીજનોનો આભાર માનું છું. સાથે મને એઓએ સુંદર એવી ટીમ પણ આપી છે કે જેના સાથ અને સહકારથી આવતા દિવસોમાં સમાજલક્ષી અને સમાજ વધુને વધુ મજબૂત બને, સમાજ થકી લોકસેવાના કામો થાય એવા પ્રયત્ન રહેશે અમારા. અમારે આની
અમારું મિટિંગ થાય છે માનવની મહિલા મંડળ સમક્ષે, અને આજે અમારી ટીમ પણ અમે લોકોએ અરેન્જ કરી દીધું છે. અને જેમ કે બધાને ખબર છે કે માનવની મહિલા મંડળ જે મહિલાઓ છે એ ખૂબ જ સરસ કામ કરે છે, અને આજે અમારી જે બહુ સ્ટ્રોંગ ટીમને ચૂંટાઈને આવે છે. સમાચારના અંતમાં એક નજર આજના મુખ્ય સમાચાર પર. સાંસદ મોહન ડેલકરના પુત્રે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખી સંપ્રદેશ પ્રશાસકને હટાવવાની માંગ કરી. દાદરા નગર હવેલીના જિલ્લા પંચાયત તેમજ પાલિકા સભ્યો સાંસદના મણોતની ક્રિયા સુધી પોતાના કાર્યાલયમાં નહીં જઈને વિરોધ કરશે હોવાનું જણાવતા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ દીપક પ્રધાન. વાપીના ડુંગરીમાં 7 ગોડાઉનમાં આગ લાગતા રહેણાંક વિસ્તારના લોકોના જીવ ટાળવે ચોટ્યા. પરિયા અંબાજમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ભાજપ ઉમેદવારે પ્રચાર માટે બાઇક અને કાર રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. દમણ જિલ્લા આદિવાસી સમાજે સાંસદના આત્મહત્યા પ્રકરણ મુદ્દે રાષ્ટ્રપતિને સંબોધતું મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાદરા નગર હવેલીના સાંસદના આપઘાત મામલે મહારાષ્ટ્ર પોલીસને નિષ્પક્ષ તપાસ કરવા માંગ કરી. પાડી તાલુકા ભાજપ મંત્રીએ પાર્ટી સસ્પેન્ડ કરે તે પહેલા જ રાજીનામું આપવાનો સ્ટન્ટ શું નિર્ણય લાવશે? ભાજપ પાર્ટી અભિષેક દેસાઈનું રાજીનામું સ્વીકારશે કે ચૂંટણી બાદ સસ્પેન્ડ કરશે જેની ચર્ચાએ જોર પકડ્યું. તો આ હતા સમાચારો. નવા સમાચારો સાથે કાલે ફરી મળીશું. નમસ્કાર.